હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજગરાના લોટનો શીરો. આ શીરાને તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં કંઈ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ફક્ત 5 જ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. આ શીરો ખૂબ જ ટેસ્ટી બને છે અને બનાવવામાં પણ એકદમ સહેલો છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈ લઈએ રાજગરાના લોટના શીરાની રેસીપી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સાથે જ મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં પરફેક્ટ માપ સાથે રાજગરાના લોટનો શીરો બનાવવા માટે અત્યારે મેં અડધો કપ રાજગરાનો લોટ લીધો છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 2 વ્યક્તિ માટે શીરો બનાવી શકો છો. હવે આપણે જે કપ કે વાડકીથી રાજગરાના લોટનું માપ લીધું છે એનાથી અડધી આપણે ખાંડ લેવાની છે અને અડધું ઘી લેવાનું છે. હવે આપણે પાણીનું માપ જોઈ લઈએ. તો જેટલો આપણે લોટ લીધો હોય એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે. તો અહીંયા મેં અડધો કપ રાજગરાનો લોટ, 1/4 કપ જેટલું ઘી, 1/4 કપ ખાંડ અને 1 કપ ભરીને પાણી લીધું છે. હવે શીરો બનાવતા પહેલાં આપણે જે 1 કપ પાણી લીધું છે એને ગેસની સ્લો ફ્લેમ પર ગરમ કરવા મૂકીશું. અહીંયા શીરો બનાવવા માટે આપણે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આપણે જે 1/4 કપ ખાંડ લીધી છે એને પાણીમાં એડ કરી દઈશું અને હવે પાણી સાથે ખાંડને બરાબર મિક્સ કરી ગેસની સ્લો ફ્લેમ પર ખાંડને ઓગળવા દઈશું અને પાણીને ગરમ કરી લઈશું. એટલે આપણે જ્યાં સુધીમાં લોટ શેકીએ ત્યાં સુધીમાં પાણી ગરમ થઈ જાય. હવે આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. હવે ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધો કપ રાજગરાનો લોટ ઉમેરી દઈશું. અહીંયા તમારે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને ઘી સાથે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો જ્યારે આપણે ઘઉંના લોટનો અથવા સોજીનો શીરો બનાવતા હોઈએ ત્યારે તમારે જેટલો લોટ એટલા ઘીની જરૂર પડે છે, પણ રાજગરાના લોટના શીરામાં જેટલો લોટ હોય એના કરતાં અડધું જ ઘી જોઈશે. અત્યારે જ્યારે તમે ઘી સાથે લોટ મિક્સ કરશો ત્યારે તમે જોઈ શકો છો કે ઘી એકદમ સરસ લોટ સાથે એબ્ઝોર્બ થઈ ગયું છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે એમ એમ ઘી છૂટું પડશે. ગેસની સ્લો ફ્લેમ પર લોટને આપણે 4 થી 5 મિનિટ સુધી શેકવાનો છે. હવે 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર બદલાઈ ગયું છે. તમે જોઈ શકો છો લોટ આપણો એકદમ સરસ જાળીદાર થઈ ગયો છે અને લોટની સાઇડ્સમાંથી થોડું થોડું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે અને લોટનો કલર પણ પહેલાં કરતાં બદલાઈને થોડોક ડાર્ક થઈ ગયો છે. તો જ્યારે આ રીતનો લોટ શેકાઈ જાય ત્યારે આપણે એમાં ગરમ કરેલું ખાંડવાળું પાણી ઉમેરવાનું છે. લોટ શેકાવાની સરસ સુગંધ આવે, લોટનું ટેક્સચર આવું સરસ જાળીદાર થઈ જાય અને એમાંથી ઘી છૂટું પડે ત્યારે એમાં ગરમ પાણી ઉમેરવાનું છે. તો લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. લોટમાં જ્યારે તમે ગરમ પાણી ઉમેરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી પણ ગરમ છે અને લોટ પણ ગરમ છે, તો એના છાંટા ના ઉડે અને તમે દાજી ના જાઓ. એટલે થોડું થોડું પાણી આ રીતે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું જેથી એમાં કોઈ લમ્પ્સ ના રહી જાય. બધું જ પાણી મેં ઉમેરી દીધું છે અને તમે જોઈ શકો છો લોટ સાથે પાણી મિક્સ પણ થઈ ગયું છે. આપણે ગરમ પાણી ઉમેર્યું હોવાથી એકદમ સરસ પાણી તરત જ એબ્ઝોર્બ થઈ ગયું અને શીરાનું ટેક્સચર પણ એકદમ સરસ આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે મિક્સ કરતાં કરતાં શીરામાંથી ઘી પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. ફ્રેન્ડ્સ, આ અગાઉ પણ મેં ચેનલ પર સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા, મોરૈયાની ખીચડી અને ફરાળી કઢી, મખાનાનો ફરાળી ચેવડો, ફરાળી પેટીસ, આમ ઘણી બધી ફરાળી રેસીપી શેર કરી છે જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અહીં પાણીનું માપ આપણે એકદમ પરફેક્ટ લીધું હોવાથી તમે જોઈ શકો છો શીરો આપણો બિલકુલ ચીકણો પણ નથી થયો, એકદમ મસ્ત મોઇશ્ચરવાળો શીરો બન્યો છે અને કોરો પણ નથી. એટલે પાણીનું માપ આપણું એકદમ પરફેક્ટ છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી હવે ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે આપણે પાણી સાથે ખાંડ પહેલેથી જ ઓગાળી લીધી હોવાથી એક પ્રોસેસ આપણી પહેલાં જ ઘટી ગઈ. નહીં તો પહેલાં આપણે પાણી બાળવું પડે, ત્યાર પછી ખાંડનું જે પાણી છૂટે એ બાળવું પડે. તો લગભગ 2 મિનિટ જેવું બીજું મેં શેકી લીધું. તો બસ હવે આપણે ગેસને બંધ કરી દઈશું. રાજગરાના લોટનો શીરો ખાવા માટે બિલકુલ તૈયાર છે. આ શીરામાં ઇલાયચીનો પાવડર ઉમેરવાની પણ જરૂર નહીં પડે. આમ જ એ એકદમ ટેસ્ટી લાગશે. એકદમ સરસ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો સરસ આપણો શીરો બન્યો છે. તો આવે છે ને તમને પણ આ શીરાને જોઈને મોઢામાં પાણી? તો વ્રત કે ઉપવાસમાં જ્યારે તમને કંઈ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ફટાફટ તમે આ શીરો બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
ખરેખર ખાવાની બહુ જ મજા આવશે. હવે લાસ્ટમાં આપણે બદામની કતરણથી શીરાને ગાર્નિશ કરી લઈશું. આ શીરાને તમે સાબુદાણાની ખીચડી કે મોરૈયાની ખીચડી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે આ રીતથી શીરો બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.